Welcome back. અને ફાઇનલી ધ લોંગ અવેટેડ મીન્સ આવશે અને ક્યારે આવશે, કેવી જશે, શું રહેશે, બધું પૂરું થઈ ગયું. રાઈટ. યુ હેવ ગિવન અ વન્ડરફુલ મીન્સ એક્ઝામ. સારી ગઈ, ખરાબ ગઈ, રાઈટ. બહુ બધા ઓપિનિયન હશે, બહુ બધા ડિસ્કશન થશે. સો વન થિંગ આઈ વિલ સે કે બહુ બધી વાતોમાં એટલીસ્ટ ક્રક્સ ઘણી વાર આવો જોવા મળે છે કે પેપર કેવું રહ્યું, કેવું લખ્યું. આઈ થિંક કે while you are giving the exams એ બધી વાતો બરાબર છે, બટ once it is done, once it is over, once it is completed, તમને કોઈ પૂછે કે એક્ઝામ કેવી ગઈ તો બહુ વધારે એનાલિસિસ કે પીએચડી માં જવાનું નથી. શું કરવાનું, એટલે હું જે કરતો હતો એ કહું, અને નાઉ વોટ યુ આર સપોઝ ટુ ડુ, યુ નો, વી આર ગોઈંગ ટુ ડિસ્કસ ધેટ થીમ ટુડે. બટ અલ્ટિમેટલી પેપર આવ્યું ત્યારે પેપર બ્લેન્ક હતું અને ગયું ત્યારે પેપર ભરેલું ગયું. બરાબર. એની અંદર તમે બ્લુ કલર થી અને બ્લેક કલર થી કઈ લખ્યું. બરાબર. આવી ત્યારે એક્ઝામ કેવી આવી એવી ગઈ. બરાબર. આઈ ઓલવેઝ હેવ એન એટીટ્યુડ, એક્ઝામ કેવી રહી, ગઈ. બરાબર. ગોન, ગઈ, આવી એવી ગઈ. બરાબર. સારી રહી, ખરાબ રહી, ના ઓલ ઇઝ પોસ્ટમોર્ટમ. લેટ અસ નોટ ડુ ધેટ. ઠીક છે. ઘણી વાર કહેવાતું હોય કે બહુ બધું આમ કરે તેમ કરે, ઇટ્સ ઓકે. ઇટ્સ ટાઈમ ટુ ડુ ઇટ લેટર બટ નોટ રાઈટ નાઉ. બરાબર. હવે વસ્તુ છે કે આપણે હવે શું કરવું. બરાબર. ધ મેઇન ફોકસ, ધ મેઇન ક્રક્સ, મેઇન આઈડિયા ઓફ ટુડે સેશન ઇઝ, એકવાર તો એક્ઝામ હતી ત્યારે તો તમારી જોડે એક રસ્તો હતો, તમને થતું હતું, પણ હવે શું. બરાબર. હાઉ યુ શુડ પ્લાન યોર ડે, how you should work, on what direction you should go. બરાબર. બહુ બધી એક્ઝામ્સ આગળ લાઇન્ડ અપ હશે, બહુ બધા ક્લાસ 1, 2, 3 હશે. બરાબર. અને સો વી વિલ બી ટોકિંગ અબાઉટ ઓલ ધોઝ થિંગ્સ. અને હું આ વસ્તુઓ એક જનરલ વ્યક્તિને ધ્યાનમાં રાખીને કહીશ કે જેને કદાચ મારા એક પણ લેક્ચર નથી જોયા એન્ડ સ્ટીલ દે વિલ હેવ સમ આઈડિયા કે ભાઈ આ વસ્તુ કહેના ક્યાં ચાહતે હો. ઠીક છે. સો ટુડેઝ સેશન વિલ બી વેરી જનરલ, very direction oriented, and this are will be all again a disclaimer, these are all my suggestions. Barabar. These are not some declarations, these are just a suggestion of a fellow human being. Barabar. Ke જેના મગજમાં વિચાર આવ્યો, if you can find it useful, use it. If you don't find it useful, you always have a better idea. ઠીક છે. So let us begin with this. જો હંમેશા હું એવું માનું છું ને કે એક તો લાઈફમાં ગોલ કે ટાસ્ક કે એક ઓબ્જેક્ટિવ હોવો જોઈએ કે ભાઈ હું શું કરવા કઈ કરું છું, રાઈટ. ધેટ ઓબ્જેક્ટિવ હેઝ ટુ થિંગ્સ નાઉ. વન કેન બી ઓન એક્સટર્નલ લેવલ. એક બહારનો ઓબ્જેક્ટિવ હોય કે તમારે કોઈ જોબ જોઈએ છે, કોઈ તમે ગોલ સીક કરો છો, રાઈટ. ધીઝ ઓલ કેન બી યોર ઓબ્જેક્ટિવ્સ. જોબ છે, પૈસા છે, પાવર છે. And another thing is you want to grow. You know, both are the objectives. Barabar. This should be the core objective. Barabar. This is peripheral. This is of course necessary. Yeah? The person who doesn't have job will be in a much more pitiable position. જે વ્યક્તિ પૈસા નથી કમાઈ શકતું, they suffers a lot. That is fine. But you have to have a core, an idea, and a philosophy and feeling of growing all the time. બરાબર. તમારો મતલબ અલ્ટિમેટલી શું હોવો જોઈએ કે if this was me a day before day -1, if this is day 0, which is right now, બરાબર, this is day -1 and this is day 1. બરાબર. આવતીકાલે તમે કેવા છો, બરાબર, અને ગઈકાલે કેવા હતા. all you have to do in a day is just to have some growth. કંઈક તમારામાં બદલાવું જોઈએ, કંઈક જવું જોઈએ, કંઈક ચેન્જ થવું જોઈએ. Something must be happening, you know. Are you understanding? કંઈક તમારે કરવાનું છે. That કંઈક can be anything. બરાબર. So what I am saying, when કે અત્યારે જ્યારે કોઈ એક્ઝામ નથી ઇમિડિયેટલી, બરાબર, ખાલી એસટીઆઈ ની પ્રિલિમ છે, આઈ થિંક a month back or 2 months down the line in December, રાઈટ. તો એની પહેલા કોઈ ક્લાસ 1, 2 નું પ્રી પણ નથી, કોઈ મેઇન્સ નથી. And this is now the time to now gather up. બરાબર. This is now time to gather up. Go back and ask yourself, બરાબર, what I want in both the sense.
તમારે જોબ જોઈએ છે, કઈ જોબ જોઈએ છે, કેમ જોઈએ છે, રાઈટ? બહુ બધી વાર તમને નવાઈ લાગશે કે આપણે કોઈક વસ્તુ જોઈતી હોય ને એની પાછળના કારણો નથી જાણતા. કઈ જોબ જોઈએ છે કદાચ ઘણાને ખબર હશે, કેટલાકને એસી બનવું છે, કેટલાકને ડીસી બનવું છે, કેટલાકને ડીવાયએસપી બનવું છે. બટ one of the core things they are missing is why that desire is there. What exactly they wants to do. Why they think that will be one of the things which will help them out. બરાબર? એટલે આ વસ્તુ લાગે એવી કે ઠીક છે હવે આ તો બધાય કરે છે, પણ બધાનું કારણ અને તમારું કારણ અલગ હોવું જોઈએ. હું એમ નથી કીધું કે આ એક્સપ્લિસિટ કારણ તમે બીજાને આપો. આ એકચ્યુઅલી ડ્રાઇવિંગ ફોર્સ છે. સમજે? So one thing which you have to do right now is you have to ask yourself, what is my driving force? મને શું ડ્રાઈવ કરે છે? બરાબર? That can be anything. Because see, ઘણી વાર મેં જોયું છે કે લોકો તૈયારી ચાલુ કરે ને, once they start, again somehow they stop. They start and they stop. Again બહુ મહેનત પછી ફરી પાછું સ્ટાર્ટ કરે, ફરી પાછું સ્ટોપ આવી જાય. એનું કારણ શું છે? Because their inner drive is missing. બરાબર? આઈ એમ નોટ સેઇંગ અધરવાઇઝ, પણ મારે તો એક્ઝામ પણ નથી અને મારે તો એવા કઈ યુટ્યુબ કે ક્યાંય ફોલોઅર પણ છે નહીં ને બનાવવાનો ગોલ પણ નથી. સો ધ થિંગ ઇઝ there should be something inside which is guiding you out. બરાબર? that goal, that objective, that is yours. બરાબર? અને બીજી એક વસ્તુ કે તમે એન્ડ્સમાં, અંતમાં, કે તમને જ્યારે કોઈ વસ્તુ મળી જશે ત્યારે જ હેપી થશો, એના કરતા અત્યારે છે ને ખુશ થવામાં માનો. Every day, every now and then is just nothing but happiness. Barabar, every this second itself is the end. Everything is right now. Barabar. And you have to make it an ultimate end is happy. બરાબર? બહુ સિમ્પલ વાત તો ફિલોસોફિકલ લાગે, પણ અહીંયાથી જે આપણે આપણા એક્ઝેક્ટ ગોલ અને સસ્ટેનેબિલિટી બાજુ જોઈએ છે, રાઈટ? સો ઇફ યુ વોન્ટ ટુ રિમેઇન વર્કિંગ ફોર મે બી કે હું તૈયારી કરું છું, વર્ષોથી કરું છું એન્ડ સ્ટીલ ક્યાં સુધી એટેમ્પ્ટ આપવા, બરાબર? તો એ બધી વસ્તુ બોલવામાં બહુ સારી લાગે. જ્યારે તમે કરવા બેસો ત્યારે ખરેખર ખબર પડે કે ઇટ બ્રેક્સ યુ ડાઉન. ફેમિલી પ્રેશર્સ આવે, ફાઇનાન્શિયલ પ્રેશર્સ આવે, બરાબર? તમારી પરિસ્થિતિઓ તમને સપોર્ટ ના કરે, બરાબર? તમારા ફ્રેન્ડ્સ તમારી અગેન્સ્ટ જતા રહે, બરાબર? અને તમે પોતાના પર બી ડાઉટ ઉભા કરો, right? This all thing is one of the very difficult challenge of your preparation. બરાબર? તો જે લોકો નવા છે એ લોકો યાદ રાખે કે these are the challenges which will come. જે લોકો જૂના ને કન્સિસ્ટન્ટ છે એ લોકો આઈ થિંક ઓલરેડી આ પ્રોબ્લેમ ને ફેસ કરી જ રહ્યા છે. બરાબર? સો માય સજેશન નાઉ ઇઝ exactly this is now you have to regroup yourself. એક્ઝામ નથી, કોઈ કન્સિક્વન્સ નથી, કોઈ ફિયર ઓફ ફેલિયર નથી, કોઈ તમારો ઇમિડિયેટ ગોલ નથી. સો નાઉ ઇઝ ધ ટાઈમ ટુ સેટ અ રૂટીન. બરાબર? અલ્ટિમેટલી તમે સમજો ને તો એવરીથિંગ ઇઝ નથિંગ બટ અ પાવર ઓફ રૂટીન. જો તમારો એક રૂટીન સરસ છે ને તો તમે કંઈ પણ કરી શકો. બરાબર? રૂટીન કેવું હોવું જોઈએ? રૂટીન હેઝ ટુ બી અ બેલેન્સ્ડ વન. આઈ નો મારું પોતાનું રૂટીન આડું અવળું થઈ જાય છે, બરાબર, ને હું એને પણ અત્યારે બેલેન્સમાં લાવવાનો ટ્રાય કરું છું. સો ઇટ્સ નોટ કી આઈ એમ એબલ ટુ ડુ ઇટ મચ મોર બેટર વે, but yes, there are some routines which I had followed. There are some routines which are still helping me out. બરાબર? So one thing is create a sustainable routine and do it on everyday basis. બસ. યુ નો, ઘણી વાર જ્યારે ટફ થઈ જાય ત્યારે તમારે એવું નહીં વિચારવાનું કે મારે આટલું આગળ જવાનું છે, because then the journey will be very long. બરાબર? if you have to travel the x distance, you know, આપણે જ્યારે ડિફરન્શિએશન ભણતા હતા, આવો આખો મોટો કર્વને ભણવો હોય તો શું કરવાનું? એના નાના નાના પાર્ટ, ડેલ્ટા એક્સ અથવા તો ડીએક્સ, એને ભણવાનું, એને સ્ટડી કરવાનું. સો એવરી નાવ એન્ડ ધેન આ એન્જિનિયરિંગ નું કંઈક તો કામમાં આવે એવું લાગે. સો એવરી નાવ એન્ડ ધેન you have to just differentiate. You have to do, you know, નાના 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 ડેલ્ટાસ બનાવો, ડિફરન્શિએટ કરો, દરેક સેકન્ડ ને મેટર કરો. You know, make everything, every second count. And once you do that, once you will integrate after differentiating, you will be able to know, wow, there is a huge change which is happening.
રાઈટ? કોઈ પણ મેથેમેટિકલ કર્વ છે ને ઇઝ નથિંગ બટ એન એક્સપ્રેશન of fx is equal to x square, બરાબર? તો એનો પણ એક કર્વ બનશે. સો એવરીથિંગ ઇઝ ધેર બટ નથિંગ બટ અ ફંક્શન ઓફ સમથિંગ, રાઈટ? તો તમારે શું કરવાનું છે? એક ઇક્વેશન, એક ફોર્મ્યુલા, એક રૂટીન જે તમને ગમે. આઈ એમ નોટ હિયર ટુ સજેસ્ટ યુ એની રૂટીન. આઈ એમ હિયર ટુ સજેસ્ટ ધેટ હેવ અ રૂટીન. બરાબર? આઈ એમ નોટ ગોઈંગ ટુ ટેલ યુ વોટ ડાયરેક્શન યુ હેવ. નો, આઈ એમ સેઇંગ you decide, but at least that direction should be yours. તમારે તમારા માટે તો કંઈક કરવું પડશે ને, રાઈટ? સો ધીસ ઇઝ ધ ટાઈમ જ્યારે તમે તમે પોતાને પૂછો કે મારે શું જોઈએ છે, રાઈટ? અને શું જોઈએ છે એને બહુ એક્સટર્નલ લેવલે ના ખબર પડે તો પણ વાંધો નહીં, બરાબર? કોઈ મેટર નથી કરતું. અત્યારે એટલીસ્ટ નાની વસ્તુથી ચાલુ કરો, બરાબર? કેટલાક કારણો શોધો. અને હંમેશા આપણી ભૂલ શું હોય ખબર છે? આપણે કોઈ બી વસ્તુ કરવા તો માંડીએ પણ એને કારણો જ નથી શોધતા, બરાબર? ફોર એક્ઝામ્પલ હું એમ કહું કે મારે સે આ બનવું છે કે આ કરવું છે, કે હું ગાડી લઈને નીકળ્યો, રાઈટ? આપણું ભીમબેટકા વાળો એકદમ વર્લ્ડ ક્લાસ પેઇન્ટિંગ દોરીએ. હું ગાડી લઈને નીકળ્યો, બરાબર, ઘરથી બહાર. પણ મને ખબર તો હોવી જોઈએ ને મારે ક્યાં જવું છે અને કેમ જવું છે. ક્યાં અને કેમ સેમ વસ્તુ. મારે શું બનવું છે અને કેમ બનવું છે, બરાબર? If you are reaching, you are going to have an end. What is the end? So right now I will suggest everyone to just write few questions. હા, ફરી પાછું આવ્યું કે ભાઈ તમે હજી એક્ઝામ આપીને ફરી પાછા સવાલ જવાબ ચાલો. યસ, ધ લાઈફ ઇઝ સો, બરાબર? ટુ ક્વેશ્ચન્સ. વોટ આઈ રિયલી વોન્ટ ટુ ડુ. અને આન્સર ખાલી તમે પોતાને બતાવશો, બીજા કોઈને નહીં, બરાબર? શાંતિથી બેસો અને પોતાને પૂછો what I really want to do. And now many times you will find out કે તમને બધું જ ખબર છે સિવાય કે આ પ્રશ્નનો જવાબ. I to find it. એકાદ દિવસ તમે પૂછો, બરાબર, તમારે શું જોઈએ છે. then second one, why, મને કેમ જોઈએ છે. third one, how gaining x thing, તમારે શું જોઈએ છે, ધારો કે એને કહી દો x. how x thing will help you in achieving y, કેમ, કેમ કારણ છે. તો x ની મદદથી તમારું કેમ પૂરું થશે, બરાબર? સમજાય છે? ધીસ ઇઝ ફોર ઓબ્જેક્ટિવ ગોલ સેટિંગ. તમે જ્યારે તમારા ગોલને સેટ કરવા બેસો તો એક આ રસ્તેથી તમે ટ્રાય કરજો, બરાબર? સો એક ઓબ્જેક્ટિવ ગોલ સેટ કરો. એન્ડ ધેન what you will find is you have to find just a routine that lets you do that on a long run basis. સમજાય છે? બહુ એબ્સ્ટ્રેક્ટ વાત કરું છું પણ બહુ ડુએબલ છે. સિમ્પલ એક્ઝામ્પલ આપીએ. ફોર એક્ઝામ્પલ, this goal can be very short term થી ચાલુ કરીને, મીડિયમ ટર્મ થી ચાલુ કરીને વેરી લોંગ ટર્મ સુધી જાય. લોંગ ટર્મ, વેરી લોંગ ટર્મ ઇઝ અરાઉન્ડ 2 years plus. short term or mid term goal is around 1 to 2 years, and anything short term is below 1 year. આ હું મારી ડેફિનેશન પ્રમાણે કહું છું. લાઈફના સેન્સમાં આ રીતે ગોલ બનાવો. and always remember the core of everything is happiness. તમે કંઈ પણ કામ કરો છો કારણ કે તમારે ખુશ રહેવું છે. તમારે પૈસા જોઈએ છે, તમારે પાવર જોઈએ છે, તમારે પોસ્ટ જોઈએ છે, તમારે રિસ્પેક્ટ જોઈએ છે, તમારે એક્સેપ્ટન્સ જોઈએ છે, because ultimately it will make you happy, right? So everyone always just wants happiness. So target happiness. This is your ultimate goal. અને આનો જવાબની એક હિન્ટ આપું ચોરી. પૂછો પોતાને કે કઈ વસ્તુ મને ખુશ કરે છે. આઈડેન્ટિફાય ધેટ થિંગ, રાઈટ? ઓકે, તો ચલો, આ તો થોડી ફિલોસોફિકલ વાતો થઈ ગઈ. પણ હવે આવીએ કે ભાઈ એક્ઝામ પતી, હવે શું કરવું, રાઈટ? વન થિંગ આઈ એમ સેઇંગ ઇઝ એવરી ડે સેલિબ્રેશન બનાવો. અને જો કોઈ એવું માનતો હોય ને કે એક્ઝામ પૂરી થઈ, હવે તો જલસા, તો એક્ઝામ ટાઈમે શું કર્યું? એક્ઝામ ટાઈમે જલસા નતા? when you are working extremely focused towards your goal, were you not actually enjoying? Was that a pressure for you? Was it just a competition, or itself was in an end? જ્યારે મને તો જ્યારે સમજાયું કે the only exam which I made through in GPSC class 1 to 8 all the levels ને was actually this one 26 advertisement. જ્યારે
મારા મગજમાં somehow by coincidence આવી ગયું હતું, રાઈટ, કે ઠીક છે બસ પતી ગયું ને મજા કરી આવું. I was thinking I am already selected earlier, so I had no fear of consequence, and somehow I was following the natural principle which was નિષ્કામ કર્મ. બરાબર, મને કોઈ ફેર જ નતો પડતો, મને consequences થી ફ્રી થઈ ગયો હતો. And somehow I later realized that it is the exact way. બરાબર, જે એવરીડે રૂટીન છે, દરેક રોજ હું ખુશ થઉં છું કારણ કે મેં નવું વાંચ્યું. રોજ હું એડિટોરિયલ વાંચતા વાંચતા ઇમોશનલ થઈ જાઉં, ગુસ્સે થઈ જાઉં, રાઈટ. રોજ મને દોડવા જવું ગમતું, રોજ હું દરેક નાની નાની વસ્તુઓ કરતો, એન્ડ ધેટ થિંગ એકચ્યુઅલી હેલ્પ્સ યુ આઉટ. બરાબર. સો ધીસ ઇઝ હાઉ યુ કેન પ્રોગ્રેસ. બરાબર. પહેલા તો કારણો પૂછો, દરેક જણ એક નોટ બનાવો. બરાબર, દરેક જણ એક નોટ બનાવો ને હવે સવાલો પૂછો. બરાબર. અને એટલીસ્ટ લાઈફમાં થોડો બેલેન્સ કરો. બેલેન્સ એટલે કેવું, જો હવે અગેન ધીસ ઇઝ માય પ્યોર સબ્જેક્ટિવ આઈડિયા, ધીસ ઇઝ નોટ ઓબ્જેક્ટિવ. આ માય સજેશન છે. ધીસ ઇઝ હાઉ એટલીસ્ટ આઈ એમ ટ્રાઇંગ ટુ મેક માય રૂટીન. બરાબર. નથી બનતું, બહુ અઘરું છે, બનાવવાનો ટ્રાય કરું છું. રાઈટ. સો એટલીસ્ટ સવારનો થોડો ટાઈમ, 5 કે 4 કે 5 વાગ્યાથી ઉઠો. માય સજેશન સબ્જેક્ટિવ. અને થોડો ટાઈમ till 8 only self oriented રાખો. Right now my session taking is also self oriented because this is what I enjoy. બરાબર. So right now I am being happy while I am doing this. Right. The other objectives all are secondary. બરાબર. This is the primary objective. મને મજા આવે છે માટે હું કરું છું. So 8 or 9 till સુધીનો ટાઈમ તમે પહેલા તો વહેલા ઉઠો, સેલ્ફ ફોકસ રાખો. ઇફ યુ આર પ્રિપેરિંગ, અડધી કલાક કલાક જેવો ટાઈમ તમે આમાંથી પોતાને આપો. 5, 5:30, 6 વાગે તમે પહેલા રૂટીનમાં જતો રહો. ઇફ યુ આર પ્રિપેરિંગ ફોર એન એક્ઝામ, તો એટલીસ્ટ તમે એના માટે સી નાઉ આઈ એમ સેઇંગ જસ્ટ વન, કે ઇફ યોર વન ઓફ ગોલ ઇઝ એક્ઝામ, તો તમારે શું કરવું જોઈએ? એની ગોલ ઇફ યુ વોન્ટ ટુ અચીવ, ગીવ ઇટ એટલીસ્ટ 6 to 7 hours મિનિમમ. બરાબર. પછી એવું ના હોય કે મારે જોબ છે, મારે ફેમિલી છે, તો હું મારી એક્ઝામને ટાઈમ ના આપી શકું, એવું ના હોય. યુ હેવ ટુ ફાઇન્ડ આઉટ અ વે. બરાબર. અને થઈ જાય, મેં કરેલું છે જોબ સાથે. રાઈટ, ઇટ્સ નથિંગ ન્યુ, બટ જસ્ટ તમે પોતાને એક સેલ્ફ ડિસિપ્લિનમાં લાવવાની વાત છે. બરાબર. તો તમે એક્ઝામ છે એને નાના નાના પીસમાં ડિવાઈડ કરો. બરાબર. 6 થી 7 કલાક એક સાથે લેવા જશો તો બહુ ભારે લાગશે. વોટ ઇફ આ 6 કે 7 માંથી તમારો જે સવારનો 4 કે 5 વાગ્યાથી 9 વાગ્યા સુધીના જે 4 થી 5 કલાક છે, એમાંથી તમે 3 થી 4 કલાક યુઝ કરી લો. રાઈટ. આઈ એમ નોટ સેઇંગ યુઝ 100%. I am saying use 60 to 80%, which is feasible. બરાબર. આ ટાઈમે તમે કોઈ એક સબ્જેક્ટ લઈ શકો, કોઈ લેક્ચર્સ લઈ શકો. બરાબર. લેક્ચર્સ એટલે કોઈ સેશનને તમે સબ્જેક્ટને ભણવાનું ચાલુ કરી શકો. રાઈટ. અને તમે કોઈ નવા રૂટીનમાં ઉતરી શકો. રાઈટ. તમે એક્સરસાઇઝ કરી શકો, સમથિંગ. એક ફિઝિકલ એક્ટિવિટી ઇઝ મેન્ડેટરી, તો આઈ એમ રેકમેન્ડિંગ ફિઝિકલ એક્ટિવિટી ઇઝ મસ્ટ. બરાબર. અર્લિયર ધ બેટર. એક એ રૂટીન થી તમે ચાલુ કરો. રાઈટ. ધીસ ઓલ આર સજેસ્ટિવ, નથિંગ બોન્ડિંગ. ઠીક છે. સો 4 થી 8 કે 9 નો ટાઈમ આઈ થિંક એવો હશે, ડિપેન્ડિંગ ઓન યોર લાઈફ ફેઝ એન્ડ એવરીથિંગ. At least you can have minimum 3 to 4 hours of usage. Barabar, and this is going to be the biggest difference. At least in my routine, my selection, this was the most important part. જ્યારે હું 4 વાગ્યાથી ઉઠીને 9 કે 10 વાગ્યા સુધીનો ટાઈમ મને મળતો, અને એમાંથી ઇફેક્ટિવલી 5 થી 6 કલાક મેનેજ કરી લેતો. તો 10 વાગ્યા હોય તો મિનિમમ 5.5 કલાક હું ફોકસ હોઉં. પછી આખો દિવસ ભલે ને ગમે તેવો જાય. રાઈટ. સો ધીસ ઇઝ વેર ધીસ ફિલોસોફી વિલ કમ. જો તમને ખબર છે તમારે કેમ કરવું છે અને એનાથી તમને શું મળશે, તો ધીસ વિલ બીકમ એન ઓટોમેટિક હેબિટ. અધરવાઇઝ બધા જ પ્રોબ્લેમ આવશે. ઘણા બધા લોકોને એવું હોય કે સર સવારે ઉઠાતું નથી. બરાબર. સાહેબ આ વસ્તુ થાય કઈ રીતે? આવું તો રૂટીન થતું નથી, કરવું હોય છે પણ થતું નથી. ભાઈ હું પોતે એ હાલતમાં આવી જાઉં છું. બીકોઝ વન્સ યુ બ્રેક અ રૂટીન, it's very difficult to go back. So it's best thing is always stay in routine. બરાબર. અને ભલે લોકો રોબોટ કે ભલે કંઈ પણ કે, પણ એટલીસ્ટ પોતાના માટે એક કન્સિસ્ટન્ટ લાઈફસ્ટાઈલ તમે બિલ્ડ કરો. બરાબર. એવરી ડે યુ હેવ ટુ ગ્રો.
બરાબર. એવરી ડે યુ હેવ ટુ ગ્રો. ગઈકાલે પણ મને ઘણા બધા નવી વસ્તુઓ જાણવા મળી વેલ આઈ વોઝ સ્ટીલ ડુઈંગ માય વર્ક ઇન માય ઓફિસ, રાઈટ. તો મને ખબર પડી કે સ્ટીલ આઈ નીડ ટુ નો સો મેની થિંગ્સ, સ્ટીલ આઈ નીડ ટુ વર્ક ઓન અ લોટ મેની એરિયાઝ, રાઈટ. સો વોટ આઈ એમ સેઇંગ ઇઝ યુ હેવ ટુ ગ્રો એવરી ડે. બરાબર. તમારી એક્ઝામ છે એને નાના પીસમાં ડિવાઈડ કરો. એક્ઝામ માટે શું વાંચવું? મારો કોઈ પણ શેડ્યુલિંગ નો લેક્ચર જોઈ લેજો, એમાં કઈ મોટી વાત નથી, રાઈટ. શેડ્યુલિંગ ઇઝ વેરી ઇઝી, but rather staying focused on it is very, very, very difficult, right? So જ્યારે એક્ઝામ હવે પતી ગઈ છે, બરાબર, તો હવે તમારે મારા હિસાબે શું બનાવવાનું છે? એક સસ્ટેનેબલ રૂટીન, બરાબર. અને એ રૂટીનને બહુ લાંબા ટાઈમ ફોલો કરવા ના જતા હો. મેં તમને કીધું ને, ડેલ્ટાઝમાં ડીલ કરો, ડેલ્ટાઝમાં ડીલ કરો, ડીએક્સમાં ડીલ કરો, એન્ડ હોલ ઇન્ટિગ્રેશન વિલ હેપન. બરાબર. તમે જુઓ ઇન્ટિગ્રેશનમાં શું હોય? એક્સ ડીએક્સ, મતલબ કે વચ્ચે શું છે? અહીંયા કઈ નથી ને. જે પણ ફંક્શન મૂકશો એનું જ પેલા નાના નાના પાર્ટ્સ હતા, એ ફંક્શનના નાના પાર્ટ્સને એક ફોર્મ્યુલા પ્રમાણે ઇન્ટિગ્રેટ કરો, એન્ડ યુ વિલ ફાઇન્ડ યોર હોલ લાઈફ વર્કિંગ એઝ પર યોર પ્લાન, રાઈટ. તો બહુ જ ઇઝી છે, કશું હાઈફાઈ નથી. બસ રોજના દિવસે ખાલી એક દિવસને કાઉન્ટ કરો, એક કલાકને કાઉન્ટ કરો, એક મિનિટને કાઉન્ટ કરો, એન્ડ મેક ઇટ વર્ક ફોર યુ. એન્ડ આઈ નો વન ઓફ ધ મોસ્ટ ડિફિકલ્ટ પાર્ટ ઇઝ હાઉ ટુ મેક ઇટ વર્ક. નથી કરતું, મારું મગજ ઘણી વાર નથી કરતું, રાઈટ. તમને લોકોનો સલાહ આપું, પણ ઇવન આઈ એમ કન્ફ્યુઝ એટ ટાઈમ્સ, વરીડ એટ ટાઈમ્સ. સો વોટ ટુ ડુ? કઈ વાંધો નહીં, ઇટ્સ ઓકે, એક્સેપ્ટ. બરાબર. ઘણી વાર તમારે આપણા ફેલિયર બી એક્સેપ્ટ કરવા પડે. યુ નો હાઉ યુ વિલ વર્ક ઇન ધીસ એરિયાઝ. એનીથિંગ વિચ યુ બિલીવ ઇન વિલ હેલ્પ યુ આઉટ. બરાબર. પહેલા પણ ફોકસ બનો અને એક્સેપ્ટ કરો. એક્સેપ્ટ યોર ફેલિયર્સ, એક્સેપ્ટ યોર લિમિટેશન્સ, એક્સેપ્ટ ધી કન્ડિશન્સ. ડુ નોટ કમ્પ્લેન. હું પણ કરું છું ભાઈ, પણ મારે પણ નથી કરવી. You know, the thing is, there is never an end. The growth is infinite. બરાબર. તમે આજે કંઈક છો, or you will be, even if you feel you are infinite, there is always somewhat more than infinity can also be added, and still it will be infinite. બરાબર. તો દરેક દિવસે કંઈક મેટર થાય એવું કામ કરો. બરાબર. Don't just live for yourself, live for at least others when it is innerly coming. તમને અંદરથી જ્યારે થાય ત્યારે કંઈક કરો. બરાબર. અને જેને તમારા માટે કર્યું છે એના માટે ધ્યાન રાખો. Your parents, your friends, your loved one, your relatives, and ultimately the society and the whole nation. Always think more of nature. Huh? You know, one of my friend gave me a very great idea. આપણે આખી જિંદગી ખાલી લઈએ જ છીએ ને, ક્યારે આપવાનું વિચારે? ઇમેજિન તમે અત્યારે આપણે જે શ્વાસ લઈ રહ્યા છીએ, રાઈટ. વી હ્યુમન બીંગ્સ આર સો સેલ્ફિશ. ક્યારેય આપણે વિચાર્યું કે તમે આજે શ્વાસ લઈ રહ્યા છો, એ હવા, તમે જે પાણી પીધું એ પાણી, તમે જે વેધર એન્જોય કરો છો, જે જમીન પર તમે રહો છો એ જમીન, તમે એમાંથી કેટલી વસ્તુઓ યુઝ કરો છો જેનો તમને મે બી રાઈટ આપણે ક્રિએટ કર્યા, આપણે વસ્તુઓ બનાવી, બટ ડુ વી હેવ ઓલ ધ રાઇટ્સ? ઓનલી હ્યુમન હેવ ઓલ ધ રાઇટ્સ? ઘણી વાર એવું થાય ને કે આપણે અહીંયા હોઈએ ને આપણે કહીએ કાગડા કે પક્ષીએ મારી ગાડી પર ચરક્યા, બગાડ્યું, કૂતરાઓ ઘૂસી જાય છે આપણા એરિયામાં, દીપડાઓ, મેન હ્યુમન કોન્ફ્લિક્ટ. And I'm saying we are all just doing is taking. આપણે લઈએ છીએ ને ખાલી. Are we giving anything back? Are we giving it back to nature? Right? So always have some tendency. This is a thought which I am developing afterward. બરાબર. So I am also thinking of working for nature. કરીશું કંઈક, આઈડિયાસ આવશે, ઇવોલ્વ કરશું. બરાબર. પણ what I'm saying is think of all broadness, and that will make your goal objective much more real. તમારી અંદરથી પછી તમને મજા આવશે. And try to be in a situation where you like yourself. બરાબર. It is always very difficult, but it's feasible, it's plausible. બરાબર. થશે, બધાથી થશે. બરાબર. એક જો એવો વ્યક્તિ કે જેને એક ટાઈમે કશું નહોતું થતું એવું લાગતું હતું, જે એ પણ બહાર આવી શકે. So you all have something positive, right? So trust yourself, goal and target happiness, consider all as whole, work for environment, work for nature, become consistent, બરાબર, and forget about consequences. ઠીક છે.
બસ એક મસ્ત રૂટીન બનાવો ને હા હોમવર્કમાં જે મેં ક્વેશ્ચન આપ્યા છે પ્લીઝ એ બધા ક્વેશ્ચનને લખો. બરાબર. આજનો સેશન બહુ બધા લોકો માટે ટ્રાન્સફોર્મિંગ હોઈ શકે અને બહુ બધા લોકો માટે યુઝલેસ હોઈ શકે. આઈ ડોન્ટ માઇન્ડ. માય ગેઇન ઇઝ ડન. મને જે મળવાનું હતું એ મળી ગયું. એકચ્યુઅલી ઇવન આઈ એમ લર્નિંગ અ લોટ ઇવન ફ્રોમ ધીસ સેશન ફોર માય સેલ્ફ. ઇવન આઈ એમ ગોઈંગ ટુ મેક સમ ન્યુ રિઝોલ્વ ફ્રોમ ધ થિંગ્સ. બરાબર. કારણ કે ઘણી વસ્તુ આપણે જયારે કરીએ ને ત્યારે આપણા થ્રુ કરવામાં આવે છે. somebody someone more powerful, more capable, the whole nature, whole surrounding is acting through you, right? Not in some mystic way, but in a genuine way. If we are the product of all the things which is generated life, તો આપણામાંથી જ કંઈક જનરેટ થશે and it is what belongs to everything else. ઠીક છે. So I think કે તમે એક મસ્ત રસ્તે જાઓ. બરાબર. And we are going to keep these things in record today. Hopefully you will find this all suggestions and all this discussion philosophy useful for you. So with this we conclude today's session. More things we'll be discussing another time. Keep learning, keep enjoying. Bye bye. Take care.